યોગીઓ વાત કરે છે. ગઢડા પ્રથમ 16મા વૈશાખમાં વાત આવી કે સંતમાં અથવા કોઈક સત્સંગીમાં કાંઈક અવગુણ પોતાને ભાસતો હોય, એ શબ્દો આવ્યા હોય એટલે સ્વામીજી બોલ્યા કાંઈક અવગુણ લખ્યું છે. કાંઈક એટલે 100%, 1%, અડધો ટકો, 5%, કાંઈક અવગુણ લખ્યું હોય પછી જાજો લેવું કે પછી સ્વામી પોતે પ્રશ્ન કરે કે થોડોક અવગુણ આવ્યો હોય જરાક એ વધારે લેવું કે કેમ? કાંઈ પછી જાજો લેવું કે કાંઈ એટલે જેવું તેવું, કાંઈ એટલે જેવું તેવું, આપણી ગણતરીમાં ના આવે એ રીતે બાયપાસ ઉડી જાય. એટલે કાંઈક એટલે જેવું તેવું સુવાનું, ચોખા ખાવાનું, ખાવા પીવાનું તે ના લેવું. આ સામાન્ય કહેવાય. ચોખા તો દેહની પ્રક્રિયા છે. દેહમાં દેહનો સ્વભાવ છે બધું આવે એટલે ચોખા ખાવા બધું ન લેવું એ તો દેહનો દેહ ભેગો કરી મૂકો. જો ખાવા પીવાનું ગુણ હોય તે ન લેવો તો વધારે હોય જ કે જરાક પણ ગુણ ન લેવો તો વધારે તો કેમ? વધારે ગ્રુપમાં હોય તો લેવાય જ કેમ? બપોરે વચનાથ પ્રથમ 28 સમજાવતા વાત કરી. અવગુણ આવે તો દુધાયો કરે એટલે ચેન ન પડે, ક્યાંય બેસે વારે પણ દૂધવા એટલે ચેન પડે નહીં. સત્સંગમાંથી વહી જાય એવું હોય તે બહુ થાય એટલે સત્સંગમાંથી નીકળી જાય. એ પોસાય નહીં. આ બધા અવગુણથી બધા ભરેલા છે. એની વચ્ચે હું શું શા માટે રહું? પણ એ પોતે ગણતો નથી કે પોતે પણ એક મનો છે. એ પોતે વાત કરીને બીજા બધાનો અવગુણ લેવા તૈયાર થાય. બપોરે વચનાથ પ્રથમ 28 સમજાવતા વાત કરી. અવગુણ આવે તો દુધાયા કરો, સત્સંગમાંથી ભરો જાય. નવરા પડીએ તો આ વચનાથ સમજી લો. આ પ્રથમ 28 વચનાથ આપણે સમજી લેવું કે એ મુખ્ય છે. તમારે આ જવાની ક્રિયાનો આધાર છે. આવા જવાનો આધાર છે. જેટલા માણસ એટલા અવગુણ તો હોય જ. જેટલા માણસો આપણે કેટલા હજારો માણસો
હજારો ગુણ તો હોય, કોઈ ભાગ કોઈ બધા એકમાં ના હોય, પણ એક તો હોય. એટલે એ રીતે ગુણ ના લો. મૂલ્ય જેટલા માણસ તેટલા અવગુણ તો હોય, પણ તે નજરમાં ના લે. આપણે રસ્તે જતા હોઈએ તો બધું ઘણી વસ્તુઓ દેખાય, દુકાન દેખાય, જાત જાતની દુકાન દેખાય, સામાન મળે, પણ આપણે જોતા આપણે સરસરાટ નીકળીએ છીએ. તેમ માને કે એ તે અવગુણમાં આપણે તમને પેલા ભક્તના સમૂહમાં મૂક્યા હોય તો આપણે એ રીતે જોવું જ નહીં, કોઈનો અવગુણો પડવો એટલે સર્વ સાધુ મોટા, સર્વહર મોટા તો અભાવ ના આવે. બધાને મોટા, પોતાને મોટા જાય. અને મહારાજે કહ્યું છે પોતાને બીજાને પોતાથી અધિક માનવું, તો બધું પોતાથી અધિક માનવું અવગુણ લેવાનો પ્રશ્ન જ ક્યાં છે? સર્વસાધુ મોટા, સર્વભક્ત મોટા તો અભાવ ના આવે. કોઈકનો અવગુણ લેવું જ નહીં, તે રસ્તા બંધ. અમે પ્રદેશમાં જતા હતા આફ્રિકા, તો એક રસ્તા બંધ પાટ્યું. તો એક અમારા જે ડ્રાઈવર હતા, યુવક હતા, એ ઉતર્યો અને પાટું ખસેડી દીધું અને જવા લાગ્યા. સ્વામીએ પૂછ્યું કે આમ કેમ કર્યું? સ્વામીએ તો રસ્તો સુધરી જાય અને તો પણ પાટું ખસેડે એટલે એવાને ગણવાનું નહીં. સ્વામી કાંઈ બોલ્યા નહીં, પણ અડધો માઇલ ગયો પછી બીજો રસ્તો બંધ, સખત બંધ રસ્તો બંધ પાટ્યો. એ પાછો ગયો. સ્વામી કે શું થયું બાપાને? બાપા પાટ્યો, આ રસ્તા બંધ, સખત બંધી ગઈ. તો ધક્કો ખાવો પડે. 1 માઇલ, 1 કિલોમીટર, 2 કિલોમીટર ધક્કો ખાવો પડે. સ્વામી બોલ્યા નહીં, પણ જે મર્યાદા હોય, કાયદા કાનૂન હોય, આપણે ભલે બીજા લૂંટતા હોય, આપણે ના લૂંટવો. આપણે બધા કાયદા કાનૂન પાલન કરવું. કોઈનો અવગુણ લેવો જ નહીં, તે રસ્તો બંધ. પોતાના જ અવગુણ જોવા, પારકા નહીં. પોતાના અવગુણ રાખી મૂકે, પોતામાં અવગુણ હોય, ખરાબ વસ્તુ હોય એ રાખી મૂકે, કાંઈ મૂકે. મુકાતા ના હોય તો મોટા પુરુષને કહે જુદી વસ્તુ છે, એ આંતરિક વસ્તુ છે. તે ન મુકાતા હોય તો મોટા પુરુષને
કે વિનંતી કરે કે બાપા આ મારામાં છે એ મુકાતું નથી, તો કૃપા કરીને સેવા બતાવે અને ટાળે. આપણે કોઈક સેવા બતાવે અને ટાળી દે. જાગા સ્વામી કહેતા અવગુણ લેવાનું મન થાય તો પહેલા પોતાના દેહનો આપણે અવગુણ લેવાનું મન થાય, મંત્ર થતું જોઈએ ધામધૂમથી. પણ તો સ્વામી કહ્યું કે થોડી વાર થમો. જાગા સ્વામી કે પછી પોતાનો અવગુણ લેવો. પહેલા પોતાના દેહનો, જાતિનો, સ્વભાવનો અવગુણ લેવો. પોતાના દેહનો અવગુણ લેવો. દેહમાં કઈ વસ્તુ સારી છે જોવા જઈએ તો એક વસ્તુ કામની નથી. એટલે દેહનો, જાતિમાં અભિમાની હોય એ પોતાની જાતિનો અવગુણ ના લે, બીજા બધાને લે. દેહ રોજ નરક દોડાવે છે. દ્વાર હોય એટલે રોજ આપણે સવારે ઉઠતાની સાથે આપણે પોતાનું નરક દોડાવે છે. માટે તેનો અવગુણ લેવો. જે વસ્તુ નકામી હોય એનો અવગુણ લેવો. પ્રયત્ન રાખે. પોતાના દેહનો હોય મળ મૂત્ર એ કંઈ સારા છે જેવા બીજાના છે એવું હોય, પણ તોય એનો અવગુણ ના હોય અને બીજાનો અવગુણ લીધે રાખે. માટે તેનો અવગુણ લેવો. કાંઈક અવગુણ ભાસતો હોય, કાંઈક લાગતું હોય કે આવું છે, કાંઈક એટલે જરા કાંઈક એટલે નજરમાં જ ના આવે એ જરા કાંઈક અવગુણ ભાસતો હોય, કાંઈક એટલે જરા તો તેનો ત્યાગ કરો. આ સત્સંગમાં પગલાં મૂક્યા. સત્સંગ થયો આપણે અભાવ પહેલામાં પહેલો ત્યાગ કરો. અને બહુ મન થાય તો પોતાનો જાતિનો સ્વભાવ